જે સ્કૂલનું આરટીઈમાં છે અસ્તિત્વ, તે સ્કૂલનું સરનામા પર નથી અસ્તિત્વ। તમે વિચારમાં પડી ગયા હશો કે અમે આવી વાત શા માટે કરી રહ્યા છીએ, પરંતુ આવું જ કંઈક રાજકોટમાંથી સામે આવ્યું છે, જ્યાં તેજસ સોનપાલ નામના વ્યક્તિએ પોતાના દીકરીનું આરટીઈમાં એડમિશન મેળવ્યું અને પ્રવેશ માટે જામનગર રોડ પર આવેલા ઘંટેશ્વર વિસ્તારમાં પહોંચ્યા તો જે સનલાઇટ પ્રી સ્કૂલમાં પ્રવેશ મળ્યો હતો, સ્થળ પર તે સ્કૂલનું જ અસ્તિત્વ નહોતું। અને જ્યારે સતત 3 દિવસ સુધી કચેરીઓના ધક્કા ખાઈ સ્કૂલ સુધી પહોંચ્યા તો 2 પતરાવાળા ઓરડામાં સ્કૂલ ચાલતી હોવાનો ભાંડો ફૂટ્યો। તેજસભાઈ સાથે શું બન્યું જરા તેમની પાસેથી જ સાંભળો। હકીકતમાં સર એવું હતું કે જ્યારે સનલાઇટ સ્કૂલનું જ્યારે મારી પાસે એડમિટ કાર્ડ આવ્યું અને ગવર્મેન્ટ તરફથી જ્યારે મને મેસેજ મળ્યો કે તમારી પુત્રીનું મતલબ બેબીનું જે છે અમે એપ્રુવ કરેલું છે, સો ધેટ ટાઈમ હું બહુ હેપી થઈ ગયો કે ચલો એક સરકારે મારી દીકરીનું સારા ભવિષ્ય માટે થઈને કંઈક વિચાર્યું। જ્યારે હું સનલાઇટ સ્કૂલના એડ્રેસ ઉપર જ્યારે નજીકમાં પહોંચ્યો ઘંટેશ્વરમાં, તો ઘંટેશ્વરમાં મને કોઈ સ્કૂલ જોવા ન મળી, તો મેં આજુબાજુની લોકેલિટીમાં બહુ તપાસ કરી, 2 થી 3 દિવસ લગીને મેં તપાસ કરી, તપાસ કરતાં મને ત્યાં કોઈ સ્કૂલ ના મળી। છેલ્લે હું ડીઓ ઓફિસે રૂબરૂ ગયેલા, ત્યાંથી મને એક્ઝેક્ટ લોકેશન મળ્યું અને પ્રિન્સિપલ સાહેબનો નંબર મળેલો હતો, પ્રિન્સિપલ સાહેબનો કોન્ટેક્ટ કરેલો। પ્રિન્સિપલ સાહેબે અમને એવું કીધું કે અમે સ્કૂલ અહીંયા હરિનગર રામાપીર સર્કલ પાસે ટ્રાન્સફર કરેલી છે, તો મેં કીધું કોઈ વાંધો નહીં સાહેબ, મને તમે સ્કૂલની વિઝિટ કરાવડાવો। જ્યારે હું સ્કૂલની વિઝિટ કરવા માટે આવ્યો તો એમને મંગળવારે સવારે 8:30 વાગે મને સ્કૂલ ઉપર આ જે તે જગ્યાએ અત્યારે 2 પતરાવાળી રૂમ છે ત્યાં મને એને વિઝિટ કરાવડાવી। વિઝિટમાં મેં એમને પૂછ્યું કે સાહેબ કેટલા સ્ટુડન્ટ અભ્યાસ કરે છે, તો કે 1 થી 7 ધોરણમાં 112 સ્ટુડન્ટ અભ્યાસ કરે છે। સ્કૂલનો ભાંડો ફૂટતા વીટીવી ન્યૂઝ પણ સ્થળ પર પહોંચ્યું તો જાણવા મળ્યું કે સ્કૂલમાં માત્ર 2 રૂમ જ છે અને આ જ પતરાવાળી રૂમમાં 100 વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે। જો કે આ ઘટનાને લઈને તેજસભાઈ જિલ્લા શિક્ષણ અધિકારી પાસે પહોંચ્યા અને સ્કૂલ કેવી રીતે ચાલે છે અને કેવી હાલત છે તે અંગે જાણ કરી, જે બાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ નોટિસ ફટકારી સ્કૂલની માન્યતા રદ કરી દીધી છે। એ સ્કૂલ તો અહીંયા ચાલુ છે, તી 5 ના 17 સુધી કમ્પ્લીટ ચાલુ છે, તી વેકેશન દરમિયાન અહીંયા રિનોવેશનનું કામ ચાલુ કરવાનું હતું, તો તાત્કાલિક એ રિનોવેશનમાં મકાન પાડી નાખ્યું, તો અમારે અહીંયા ઓફિસ તો રાખવાનું હતું, તો અમે આ પ્રમાણે ઓફિસ પૂરતો ખાલી ટેમ્પરરી કે વેકેશન દરમિયાન આપણે 1 મહિના, મારું કહેવાનું છે કે વેકેશન માટે હંગામી રાખી, હા હા હંગામી, બાકી મૂળ જગ્યાએ ઘંટેશ્વર, મૂળ જગ્યાએ ઘંટેશ્વર છે, નવી બનશે, હા નવી બનવાનો પ્રોસેસ ચાલુ હતો, પણ સાહેબે ડીઓથી આદેશ થઈ ગયો કે ભાઈ તમારે આ સ્કૂલ બંધ જ કરવી પડશે। સવાલ અહીં એ થાય છે કે આરટી હેઠળ માન્યતા ધરાવતી સ્કૂલની હાલતથી તંત્ર કેમ અજાણ હતું? શું સ્કૂલોની સ્થિતિ જોયા વગર વિદ્યાર્થીઓને એડમિશન આપી દેવાય છે? જે વિદ્યાર્થીને આ સ્કૂલમાં એડમિશન મળ્યું હતું હવે તેમનું શું? આવી સ્કૂલો સામે કાર્યવાહી કોણ કરશે? રાજકોટમાં આવી કેટલી સ્કૂલો ચાલી રહી છે? સવાલો અનેક છે, પરંતુ હાલ સવાલ આ સ્કૂલમાં અભ્યાસ કરતા અને એડમિશન મેળવનારા વિદ્યાર્થીઓના ભવિષ્યનો છે। ત્યારે જોવાનું એ રહ્યું કે શિક્ષણ વિભાગ આ મુદ્દે કોઈ સકારાત્મક પગલા ભરે છે કે નહીં। કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે ધર્મેશ વૈદ્ય, વીટીવી ન્યૂઝ, રાજકોટ।